નમસ્કાર મિત્રો, ઓજસ ગુજરાત જીપીએસસીની યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન અને ટોપિક છે જે જીપીએસસી એક્ઝામમાં પૂછાયેલા છે અને આગામી પરીક્ષામાં અગત્યના પ્રશ્નો છે એના વિશે ચર્ચા કરીશું. અને જેવી એક્ઝામ ડીવાયસો, એસટીઆઈ, પીએસઆઈ, આરએફઓ જેવી એક્ઝામમાં ઉપયોગી બી છે. તો મિત્રો, તમે આ ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી તમને એવા ઇમ્પોર્ટન્ટ વિડીયો મળતા રહે અને જીપીએસસીની પરીક્ષા તમે પાસ કરી શકો. રાસાયણિક નામ અને સામાન્ય નામ. એમાં બ્રાઉન કોલસાનું રાસાયણિક નામ શું છે? તો લિગ્નાઇટ છે. પછી બીજું, હાર્ડ કોલસાનું રાસાયણિક નામ શું છે? તો એન્થ્રેસાઇટ છે. પછી સોફ્ટ કોલસાને બિટ્યુમિનસ કોલસો કહેવામાં આવે છે. પછી ગ્રેન આલ્કોહોલ, એને ઇથેનોલ કહેવામાં આવે છે. પછી વુડ સ્પિરિટ, એને મિથેનોલ કહેવામાં આવે છે. પછી વાઇટર ટાઈ નેપ્થેલિન. પછી રેક્ટિફાઈડ સ્પિરિટ, તો એને પાણી. પછી એબ્સોલ્યુટ આલ્કોહોલ, ઇથિલિન આલ્કોહોલ કહેવામાં આવે છે. પછી અહીંયા વિશ્વની ગુપ્તચર સંસ્થાઓ વિશે આપેલું છે. વિશ્વની કઈ કઈ ગુપ્તચર સંસ્થાઓ છે એના વિશે આપેલું છે. એમાં 1 નંબર. મિત્રો, તમે વિડીયો ગમતો હોય તો તમે લાઈક જરૂરથી કરશો. થેન્ક યુ. એમાં 1 નંબર છે સેન્ટ્રલ ઇન્ટેલિજન્સ એજન્સી, ફેડરલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશન, FBI. તો એનું જે છે એ ક્યાં આવેલું છે સંસ્થા? તો યુએસએમાં આવેલી છે. પછી MI56 મિલિટરી ઇન્ટેલિજન્સ અને સ્પેશિયલ બ્રાન્ચ જોઈન્ટ ઇન્ટેલિજન્સ ઓર્ગેનાઇઝેશન, તો એ ક્યાં આવેલું છે? તો એ યુકેમાં આવેલું છે. પછી રિસર્ચ એન્ડ એનાલાઇઝિંગ વિંગ, રો, અને સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશન, IB, એ ક્યાં આવેલી છે? તો ભારતમાં આવેલી છે. પછી મોસાદ વિશ્વ ઇન્ટેલિજન્સ સંસ્થા એ ઇઝરાયલમાં આવેલી છે. નાઇચો એ જાપાનમાં આવેલી છે. મુખબરાત ઇન્ટેલિજન્સ સંસ્થા ઇજિપ્તમાં આવેલી છે. સાવાક એ ઈરાનમાં આવેલી છે. પછી ઇન્ડિયન ફોરેસ્ટ એના 2 સાવાક ઈરાન. પછી ઇન્ટર સર્વિસ ઇન્ટેલિજન્સ, ISS, એ પાકિસ્તાનમાં આવેલી છે. અલ મુખબરાત એ ઈરાકમાં આવેલી છે. પછી અહીંયા ઇન્ડિયા ફોરેસ્ટ, ભારતનું જે ફોરેસ્ટ વિશે માહિતી આપેલી છે. એમાં સૌથી વધારે ઉત્પાદન કરતું રાજ્ય શું છે? એમાં અલગ અલગ ઘઉં, શેરડી વગેરે, એમાં કઈ રાજ્ય વધુ ઉત્પાદન કરે છે તેના વિશે માહિતી આ જીપીએસસી પરીક્ષામાં પૂછાય જ છે તમારે. તો એના વિશે જોઈએ. ભારતમાં ઘઉંનું સૌથી વધુ ઉત્પાદન કરતું રાજ્ય, તો ઉત્તર પ્રદેશ. પછી ભારતમાં શેરડીનું સૌથી ઉત્પાદન કરતું રાજ્ય, તો બી ઉત્તર પ્રદેશ.
પછી ભારતમાં મગફળીનું સૌથી ઉત્પાદન કરતું રાજ્ય, તો એમાં ગુજરાતનો નંબર આવે છે. પછી ભારતમાં ચાનું સૌથી વધુ ઉત્પાદન કરતું રાજ્ય, એમાં આસામ આવે છે. પછી ભારતમાં ડાંગરનું સૌથી વધુ ઉત્પાદન કરતું રાજ્ય, તો પશ્ચિમ બંગાળ, જેમાં સૌથી વધુ ડાંગરનું ઉત્પાદન થાય છે. પછી ભારતમાં કોફીનું ઉત્પાદન સૌથી વધારે, તો કર્ણાટકમાં થાય છે. બરાબર મિત્રો, તમે ગવર્મેન્ટ એક્ઝામ સંબંધિત માહિતી અને સરકારી નોકરીની ભરતીઓની જાહેરાત માટે અને ઓલ્ડ પેપર્સ સોલ્યુશનની માહિતી મેળવવા માંગતા હોય તો અમારો ટેલિગ્રામ ચેનલ જરૂરથી જોઈન કરશો અને અમારી યુટ્યુબ ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરશો. અને તમારા મિત્રોને જે ગવર્મેન્ટ જીપીએસસી તૈયારી કરતા હોય તેના સુધી જરૂરથી શેર કરો. લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. પછી ભારતમાં શણનું સૌથી ઉત્પાદન કરતું રાજ્ય એ પશ્ચિમ બંગાળ છે. ભારતમાં તમાકુનું સૌથી ઉત્પાદન કરતું રાજ્ય આંધ્રપ્રદેશ છે. પછી ભારતમાં કેળાનું સૌથી વધુ ઉત્પાદન કરતું રાજ્ય તમિલનાડુ છે. બરાબર. પછી ભારતમાં સૌથી ઉત્પાદન વધુ કરતું રાજ્ય જમ્મુ અને કાશ્મીર છે. પછી ભારતમાં ડુંગળીનું સૌથી ઉત્પાદન કરતું રાજ્ય એ મહારાષ્ટ્રમાં સૌથી વધારે ડુંગળી ઉત્પન્ન થાય છે. અને ભારતમાં મરીનું સૌથી ઉત્પાદન કરતું રાજ્ય કયું છે, તો કેરળ છે. પછી ભારતમાં વાંસનું સૌથી ઉત્પાદન કરતું રાજ્ય આસામ છે. પછી કપાસનું સૌથી વધુ ઉત્પાદન કરતું રાજ્ય, તો એનો નંબર આવે છે ગુજરાતમાં સૌથી ફર્સ્ટ છે. મિત્રો, તમે આ ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને વિડીયોને લાઈક બી જરૂરથી કરશો. થેન્ક યુ.